હેલો ફ્રેન્ડ્સ તો આજે હું બનાવવા જઈ રહી છું લપસાવાળી દાળ તો એના માટે મેં એક કપ દાળ લીધી છે આ પાણી થઈ ગયું છે તો હવે હું એમાં દાળ નાખી દઈશ તો એના માટે આપણે પહેલાં ટમેટાં અને મરચાં કટિંગ કરી લઈએ હવે આપણે એમાં ટમેટાની મરચા નાખી દઈશું દાળમાં અને સાથે સાથે જે આપણે બટેટા લીધેલા એ પણ એમાં નાખી લઈશું બટેટા ધોઈને યુઝ કરવાનું અને એમાં સાથે નમક પણ એડ કરી લઈશું જેથી કરીને જલ્દી બફાઈ જાય સાથે હળદર પણ એડ કરી લેવાની છે જેથી દાળનો કલર સારો આવે પછી ચમચી ખાતર નાખી છે અને હવે આપણે કુકર બંધ કરી દઈશું બરાબર ઉકળી જાય પછી આપણે કુકર બંધ કરી દેવાનું અને 3-4 સીટીમાં આપણી દાળ બફાઈ જશે તો હવે આપણી ઢોકળી માટે લોટ બાંધી લઈશું તો મેં 2 કપ લોટ લીધેલો છે તો ચાલો આપણે હવે ડબકા બનાવી લઈએ તો સૌપ્રથમ નાનું લોટની લોહી લેવાની અને આપણે એક નાની એવી પૂરી વણી લેવાની છે
પછી આપણે એમાં આ જે મસાલો બનાવેલો તે આપણે આમાં એડ કરી લેશું અને પછી એને આવી રીતે પેક કરી લેવાનું જો જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે ડબકા બનાવવાના છે તો ઉપરનો જે વધારાનો હોય તે લોટ આપણે કાઢી લેવાનો જેથી કરીને ટેસ્ટ અલગ ના હોય બરાબર જો આ પ્રમાણે તૈયાર કરવાનું છે એવી રીતે આપણે બીજું એટલે આપણે એના માટે આખી રોટલી મોટી વણી લેવાની જેટલા ડબકા બને એટલા બનાવી લેવાના પછી જે લોટ વધે એની આપણે ઢોકળી વણી લેવાની અને એના ટુકડા કરી લેવાના ટુકડા તમે તમારી રીતે નાના મોટા કરી શકે જેમ કે તમે આ જોઈ શકો છો આ પ્રમાણે કરવાના છે તમે ડાયમંડ શેપમાં બી કટ કરી શકે અને સ્ક્વેરમાં બી કટ કરી શકે જોઈ શકો છો તમે જો આ પ્રમાણે ટુકડા કરી લેવાના અને જેટલો લોડ વધ્યો છે એની આપણે ઢોકળી બનાવી નાખવાની બરાબર તો હવે આપણે ગેસ પર આપણે જે દાળ બાફેલી તે આપણે ઉકળવા મૂકી દઈએ એમાં પાણી તમારે જોઈએ પ્રમાણે એડ કરી દેવાનું અને દાળ ઉકળવા મૂકી દેવાની પછી આપણે એમાં કરવાનો છે મસાલો હળદર તો એકચ્યુઅલી આપણે દાળમાં નાખેલી જ હતી પણ તો બી થોડી હળદર મરચું અને ધાણા જીરું જોઈએ પ્રમાણે આપણે નાખવાનું પછી એમાં નાખશું નમક પછી આપણે દાળને ઉકળવા દેવાની દાળ ઉકળે પછી આપણે જે ડબકા અને જે ઢોકળી બનાવેલી એટલે ઉકળતી દાળમાં આપણે ડબકા અને ઢોકળી નાખી દેવાની એટલે સાથે સાથે એ બે ઉકળી જાય તો જો ફ્રેન્ડ આપણી દાળ ઉકળી ગઈ છે તો હવે આપણે જે ડબકા બનાવેલા તે આપણે એમાં નાખી લેશું અને જે આપણે ઢોકળી પણ બનાવેલી એ બી આપણે એક એક કરીને ટુકડા એમાં નાખી લેશું પછી દાળ ઉકળી જાય તો આપણી દાળ ઉકળી ગઈ છે તો હવે આપણે એમાં નાખી દઈશું એક લીંબુનો રસ અને ગળપણ માટે નાખશું આપણે ખાંડ તમે જોઈએ પ્રમાણે ગળપણ એડ કરી શકો તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો કે જો આપણા ડબકા બરાબર ઉકળી ગયા છે આખા ફૂલીને મસ્ત થઈ ગયા છે ચલો આપણે હવે વઘાર કરીશું તો સૌથી પહેલાં મેં નાનું પેન લીધું છે એમાં આપણે બે મોટી ચમચી તેલ લેવાનું છે તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખી લઈશું રાઈ જીરું નાખી દઈશું અને હવે આપણે જે ખડા મસાલા લીધા છે તે કથું સ્ટાર છે બે લાલ મરચાં છે આ છે તજપત્તું પછી એક સ્ટાર છે બે લાલ મરચાં છે અને એક તજનો કટકો છે અને આ લીમડો છે અને અડધી ચમચી હિંગ નાખી લઈશું આપણો વઘાર તૈયાર છે તો હવે આપણે નાખી લઈશું દાળમાં આપણી દાળ ટુકડી હવે તૈયાર છે તો આપણે હવે એને કાઢી લેશું સર્વિંગ બાઉલમાં તો આપણી દાળ ઢોકળી તૈયાર છે ડબકાવાળી જો ફ્રેન્ડ તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્તે જય શ્રી કૃષ્ણ